हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी बातों, नवी टिप्स। फ्रेंड्स, आज આપણે દમ અંગારા કોર્ન ભુજી બનાવવા જઈ રહ્યા છે, એટલે કે કોર્ન ભુજીની સબ્જી છે એકદમ પંજાબી સ્ટાઇલમાં। અને આજે હું જે ગ્રેવી બનાવીશ ને એ ગ્રેવીને તમે 8 થી 10 દિવસ સ્ટોર પણ કરી શકશો એવી ગ્રેવી બનાવીશ। તો ચલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે આ ખડા મસાલા, કાજુ અને મગજતરીના બી આપણે જોઈશે। તો સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવવાની છે, તો 1 ટેબલસ્પૂન તેલ અને 1 ટેબલસ્પૂન બટર। હવે એ થોડું ગરમ થાય ને એટલે સૌથી પહેલાં એમાં તમાલપત્ર અને ખડા મસાલા તમારે ઉમેરી દેવાના છે બધા જ। અને જે મોટો ઇલાયચો અને નાની ઇલાયચી છે ને એને તમારે થોડીક ખોલીને નાખવાની છે। બસ એને અડધી મિનિટ થાય ને પછી તમારે અંદર ડુંગળી ઉમેરી દેવાની છે। તો મેં એક મીડિયમ ડુંગળી લીધી હતી અને એને બરાબર સાંતળવાની। ડુંગળી પછી મેં અંદર આદું અને લસણ નાખ્યું। ફ્રેન્ડ્સ, એનું મારાથી સૂટ નથી થયું એટલે એ તમારે અંદર ઉમેરી દેવાની છે। મીઠું થોડુંક આપણે ગ્રેવીના ભાગનું નાખી દેવાનું અને બરાબર હલાવી અને ડુંગળી થોડીક બ્રાઉન થાય ને એટલે એમાં આપણે આ મગજતરીના બી અને કાજુ નાખી દેવાના। જો આપણા ડુંગળી ખાસી બ્રાઉન થઈ ગઈ છે। હવે એમાં આપણે ટામેટાં ઉમેરી દેવાના છે અને ટામેટાં ઉમેર્યા પછી તમારે એને બરાબર ચઢવા દેવાના છે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી। હવે એ સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે મકાઈના દાણા થોડા શેકી લેવાના છે, કારણ કે આપણે અંગારા દમ એટલે રોસ્ટેડ બનાવવાના છે। તો આ રીતે તમારે મકાઈને શેકી લેવાના છે। બસ હવે જો આપણી ગ્રેવી પણ રેડી થઈ ગઈ છે, ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે। તો એને હવે આપણે એમાં મસાલા કરવાના છે। તો સૌથી પહેલાં 1 ચમચો કાશ્મીરી લાલ મરચું, હળદર અડધી ચમચી, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો, 1 નાની ચમચી કસૂરી મેથી પાવડર। બસ એ બધું ઉમેરી અને થોડુંક તમારે પાણી ઉમેરવાનું એટલે આપણા મસાલા બળી ન જાય અને એને બરાબર 5 મિનિટ થવા દેવાનું છે। 5 મિનિટ પછી આપણે જે ખડા મસાલા હતા ને એમાંથી તજ, તમાલપત્ર અને ઇલાયચી જે મોટા 2 નાખ્યા હતા ને એ આપણે કાઢી લેવાના છે અને પછી એને બરાબર હલાવી અને હવે આ ગ્રેવીને આપણે ટ્રાન્સફર કરી લેવાની છે। આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે। બસ જો આમાં બિલકુલ પાણી નથી, આ જ પોર્શન ઉપર તમે એને સ્ટોર કરી શકશો। હવે એ ઠંડી થાય ને થોડી ત્યાં સુધી આપણે આદુ અને લસણની પેસ્ટ રેડી કરી દઈએ। હવે જે અમે દાણા શેક્યા ને એમાંથી તમારે 2 ભાગ પાડવાના છે, અડધાને થોડા અધકચરા તમારે પીસી લેવાના છે। ફ્રેન્ડ્સ, જો તમને આખો શેકેલો મકાઈનો ડોડો મળે ને તો એમાંથી પણ તમે થોડી બનાવી શકશો, તો બહુ સરસ સબ્જી બનશે। બસ હવે આપણે આ ગ્રેવી માટેનું જે મિક્સર રેડી કર્યું હતું ને એને એકદમ ફાઇન પેસ્ટ કરી દેવાની છે અને આ ગ્રેવી બહુ જ સરસ લાગશે। તમે કોર્ન ભુરજી નહીં, બીજા કોઈ પણ પંજાબી શાકમાં આ ગ્રેવીનો તમે યુઝ કરી શકશો અને પાણી વગરની ડ્રાય ગ્રેવીને તો તમે મેં કીધું ને એમ 8 થી 10 દિવસ સ્ટોર પણ કરી શકશો। જુઓ એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે। બસ તો હવે આપણે સબ્જીની તૈયારી કરીએ। હવે સબ્જી આપણે ઘીમાં બનાવવાના છે, તો 1 ટેબલસ્પૂન ઘી અને 1 ટેબલસ્પૂન આપણે તેલ ઉમેરી અને એમાં જીરું ઉમેરી અને 1 નાની ડુંગળી મેં સમારેલી અંદર ઉમેરી દીધી। અડધી પોણી મિનિટ થાય ને એટલે એમાં આદુ લસણની પેસ્ટ ઉમેરી અને એને બીજી 1-8 મિનિટ ચડવા દેવાનું છે અને પછી એમાં 1 મેં મરચું ઉમેરી દીધું છે। હવે એ થઈ જાય ને એટલે આપણે જે આ કોર્ન તૈયાર કર્યા હતા ને એને તમારે ઉમેરી દેવાનું। પહેલાં આપણે આ બધા મસાલા કોર્ન ઉપર કરીશું એટલે સહેજ પણ માઇલ્ડ ટેસ્ટ ન લાગે। હવે એમાં આપણે કિચન કિંગ મસાલો ઉમેરી દેવાનો છે અને થોડોક રેગ્યુલર આપણું લાલ મરચું ઉમેરી અને એને તમારે બરાબર હલાવી લેવાનું। બાકીના મસાલા તો આપણે ગ્રેવીમાં કરી દીધા છે। હવે એને થોડીક વાર થવા દેવાનું છે, 2 થી 3 મિનિટ સુધી। એ થઈ જાય એટલે એને તમારે હવે કાઢી અને હવે આપણે એમાં આપણી ગ્રેવી ઉમેરવાની છે, એટલે આપણા કોર્ન પણ એકદમ સ્પાઇસી ને સરસ થઈ ગયા છે। હવે તમારે ગ્રેવી ઉમેરી અને એને બરાબર મિક્સ કરી લેવાનું। થોડુંક પાણી પણ ઉમેરવાનું, કારણ કે ગ્રેવી આપણી ખાસી થીક છે અને આપણે કન્સિસ્ટન્સી માટે પાણી ઉમેરીશું। બસ એ પાણી ઉમેર્યા પછી એને થોડીક વાર થવા દેવાનું છે અને 50 ગ્રામ જેટલું પનીર મેં અંદર છીણીને લઈ લીધું છે। જો તમને પીસીસ કરવા હોય તો તમે એ પણ ના નાખી શકો છો, પણ મેં છીણીને નાખ્યું છે। બસ હવે એને ઢાંકી અને તમારે બીજી 3-4 મિનિટ થવા દેવાનું છે। હવે એને આપણે ઢુંગાર આપવાના છે। તો ઢુંગાર માટે મેં કોલસો ગરમ કરીને જ રાખ્યો હતો। બસ એની ઉપર ઘી ઉમેરી અને તમારે એને ઢાંકીને 5 મિનિટ રહેવા દેવાનું છે। 5 મિનિટ પછી તમારે કોલસાવાળી આ ગળણી છે એ કાઢી લેવાની અને અંદર હવે આપણે 1 નાનું કેપ્સિકમ સમારેલું હતું એ ઉમેરી દેવાનું છે અને બરાબર હલાવી લેવાનું છે। હવે એમાં લીલા ધાણા ઉમેરવાના છે
હવે 90% આપણી સબ્જી રેડી થઈ ગઈ. બસ બીજી 2-3 મિનિટ પછી હવે એને આપણે સર્વ કરીશું. સર્વ કરતી વખતે હજુ આપણે એને એકવાર ડુંગર આપવાના છે. એ ઓપ્શનલ છે, તમને ના આપવો હોય તો પણ ચાલશે, પણ આના લીધે ટેસ્ટ વધારે સારો લાગે છે. અને તમે જો કદાચ ગેસ્ટને સર્વ કરો ને તો એકદમ એને ઇન્ટરેસ્ટિંગ સબ્જી લાગે, એટલે તમે આ ટ્રાય કરી શકો છો. બસ એને ફરી એકવાર ડુંગર આપી અને આવી રીતે કવર કરી અને 3-4 મિનિટ રહેવા દેવાનું છે. અને હવે આપણે સબ્જીને સર્વ કરવાના છે. જો આપણી સબ્જી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, વરાળ નીકળતી એકદમ સ્મોકી ઇફેક્ટવાળી. હવે એની પર મેં થોડુંક ચીઝ મૂક્યું છે. ચીઝ અંદર મેલ્ટ થશે ને તો બહુ સરસ લાગે છે, પણ જો તમને ચીઝનો ટેસ્ટ ના ભાવે ને તો તમે એને સ્કીપ કરી દેજો. બસ, અને થોડુંક ગાર્નિશિંગ માટે ઉપર મેં છીણેલું પનીર અને એક નાના ધાણાની ડંડી મૂકી છે. તો ચલો હવે આપણે એને સર્વ કરીએ. તો મેં ફુલકા રોટલી સાથે સર્વ કર્યું છે. તમે પરાઠા, નાન, તમને જેની સાથે ભાવે એની સાથે તમે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તો આ સબ્જી બનવામાં બહુ જ ઇઝી છે અને ટેસ્ટ વાઇઝ બહુ સરસ લાગે છે. તો તમે આ કોર્ન ભુરજી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.